નમસ્તે મિત્રો, તમારું સ્વાગત કરું છું અમારી આ ચેનલ સોનલ સાઇડમાં. મિત્રો, ટાટ 1 અને 2 ની ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં જ ચાલુ થવાની છે. તો મિત્રો, તમારી જે ઇંતજારની ઘડિયા છે ખતમ થઈ. હવે તમારે આ જે ભરતી પ્રક્રિયા છે તેમાં સારા માર્ક હોય તો તમે ગવર્મેન્ટ જોબ મેળવી શકો છો અથવા ગ્રાન્ટેડમાં મેળવી શકો છો. પણ તે પહેલાંનો એક પ્રશ્ન છે કે ટાટ 2ની એટલે કે 11-12ની માર્કશીટ આવી ગયેલી છે, પરંતુ હજુ સુધી ટાટ 1 એટલે કે 9-10ની જે માર્કશીટ છે હજુ સુધી આવેલી નથી. તો એના માટેના ઘણા મિત્રોના પ્રશ્નો છે કે માર્કશીટ આવેલી નથી તો આ ભરતી પ્રક્રિયામાં શું કરવું, શું અમારી માર્કશીટ વગર અમે ફોર્મ ભરી શકીએ છીએ? મિત્રો, તમારા જે પ્રશ્નો છે એના નિરાકરણ માટે જ મેં આ વિડીયો બનાવેલો છે. આમ તો મિત્રો, ગાંધીનગરથી ઘણો સમય પહેલાં જ ટાટ 1ની માર્કશીટ રવાના થઈ ચૂકી હતી, પરંતુ એમાં થોડી મિસ્ટેકને કારણે, એટલે કે ફોટો કોઈ બીજાનો હોય તો નામ કોઈ બીજાનું હોય, આ રીતે મિસ્ટેકને કારણે પરત એને મંગાવેલી છે. તો ફરીથી ગાંધીનગરથી રવાના થાય એટલી તમારી રાહ છે. બસ પછીથી તમે કોઈ પણ ફોર્મ ભરી શકશો, 11નું હોય, 11-12નું હોય કે 9-10નું હોય. મિત્રો, ટાટ 1ની માર્કશીટ ક્યારે આવવાની છે, આ પ્રશ્ન કેટલા મિત્રોના મનમાં હતો એ અમને કમેન્ટ કરીને મોકલજો, અને આ હું તમને જવાબ આપું છું કે ટાટ 1ની માર્કશીટ ક્યારે રવાના થવાની છે. તો જ્યારે મને જાણવા મળેલું ત્યારે મેં તરત જ આ વિડીયો બનાવેલો કે ટાટ 1ની માર્કશીટ છે એ 13/8/2019 અથવા તો 14/8/2019 આ મંગળ અને બુધ 2 દિવસમાં ગમે ત્યારે નીકળી શકે છે. એટલે કે એના પછીના દિવસોમાં ગમે ત્યારે તમારી ઘરે પહોંચી શકે છે. તો તમે જે એટલો બધો ઇંતજાર કરેલો તે આ રક્ષાબંધન પહેલાં એટલે કે 15મી ઓગસ્ટ પહેલાં રવાના થઈ ચૂકવાની છે. તો તમારો જે ઇંતજાર છે એ ખતમ થઈ જશે અને તમે ખુશીથી તમારી જે ઉમેદવારી છે એ નોંધાવી શકશો. આમ તો તમને રિઝલ્ટનો તો ખ્યાલ હશે જ કે તમારા કેટલા માર્ક છે, પણ માર્કશીટ હાથમાં હોય તો ખુશી જ કંઈક ઓર હોય. તો એના માટે જ તમને તમારી જે ખુશી છે ને વધારવા માટે મેં આ વિડીયો બનાવેલો તાત્કાલિક, કે જે મિત્રો રિઝલ્ટની વાટ જોઈ રહ્યા હતા એ રિઝલ્ટ તેમને મળી શકશે 13/8/2019 અથવા 14/8/2019માં. અને હા મિત્રો, એક સાથે બીજી વાત કહી દઉં કે જ્યારે તમને બધાને માર્કશીટ મળી રહેશે એના પછી જ જે આ મેરિટ છે એનું એનાલિસિસ થશે. તો એ જે તમને માર્કશીટ મળી જાય છે એ પછી જ તમે કેટલા મેરિટ અટકશે, કોઈ કયા વિષયમાં કેટલું મેરિટ બનશે એનું એનાલિસિસ થવાનું છે. તો આ પણ એક સાથે ન્યૂઝ આપી દીધી મેં કે જે એનાલિસિસ છે તે ક્યારે થશે. તો મિત્રો, એક સાથે 2 ન્યૂઝ તમને મળી ગઈ છે. જો આ ન્યૂઝને તમારા મિત્રોને ખબર ન હોય તો એમને પણ આ વિડીયો અત્યારે જ શેર કરો, અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ અમારી ચેનલ સોનલ સાઇડને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે એને પ્રેસ કરો, જેનાથી આવનારી ભરતીઓના ટેટની હોય કે અન્ય હોય એના તમને ન્યૂઝ છે પહેલાં જ મળી શકે. આ અમારી સાથે વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.